આપણે અગાઉના વિડીયોમાં સાબિત કર્યું હતું કે સાઇન ઇન્વર્સ ઓફ એક્સનું વિકલિત 1/છેદમાં વર્ગમૂળમાં 1 - x² થાય. હવે તેવી જ રીતે તમે આ વિડીયોમાં કોસાઇન ઇન્વર્સ ઓફ એક્સનું વિકલિત શોધવાનો પ્રયત્ન કરો. આપણે તે કરીએ. આપણે એક્સની સાપેક્ષે કોસાઇન ઇન્વર્સ ઓફ એક્સનું વિકલિત શોધીએ અને તેના બરાબર શું મળે. આપણે અગાઉના વિડીયોમાં જે કર્યું તે જ પ્રમાણે કરીએ. વાય બરાબર કોસાઇન ઇન્વર્સ ઓફ એક્સ થાય, જેનો અર્થ એ થાય કે એક્સ બરાબર કોસાઇન ઓફ વાય. હવે બંને બાજુ એક્સની સાપેક્ષે વિકલિત લઈએ તો ડાબી બાજુ 1 મળે અને જમણી બાજુ વાયની સાપેક્ષે કોસાઇન ઓફ વાયનું વિકલિત -sin(y) થશે ગુણ્યા એક્સની સાપેક્ષે વાયનું વિકલિત, જે dy/dx થાય. dy/dx. હવે આપણે બંને બાજુ -sin(y) વડે ભાગીએ તો અહીં dy/dx બરાબર -1/sin(y). પરંતુ આપણને આ વિકલિત વાયના સ્વરૂપમાં મળે છે. આપણને તે એક્સના સ્વરૂપમાં જોઈએ. આપણે જાણીએ છીએ કે એક્સ બરાબર કોસાઇન ઓફ વાય છે. આપણે આ છેદના પદને સાઇન ઓફ વાયને બદલે કોસાઇન ઓફ વાયના સ્વરૂપમાં લખીએ. આપણે પાયથાગોરસના નિત્યસમમાં જોયું હતું કે cos²y + sin²y = 1 થાય. આપણે જાણીએ છીએ કે sin(y) = √1 - cos²y, માટે આના બરાબર √1 - cos²y. પરંતુ આપણે તેને આ પ્રમાણે લખીએ, cos(y) અને તે આખાનો વર્ગ. હવે cos(y) શું મળે, તેના બરાબર એક્સ થાય, માટે આના બરાબર -1/√1 - x², કારણ કે cos(y) = x થશે. આમ કોસાઇન ઇન્વર્સ ઓફ એક્સનું એક્સની સાપેક્ષે વિકલિત બરાબર -1/√1 - x². જો આપણે તેને સાઇન ઇન્વર્સના વિકલિત સાથે સરખાવીએ, અહીં તેનો વિકલિત આ પ્રમાણે છે. આપણે તેને કોપી કરીને પેસ્ટ કરીએ. આપણે અહીં આ પ્રમાણે તેને પેસ્ટ કરીએ. જો તમે તે બંનેની સરખામણી કરો તો અહીં ફક્ત નિશાનીનો ફરક છે. કોસાઇન ઇન્વર્સ ઓફ એક્સનું એક્સની સાપેક્ષે વિકલિત બરાબર -1/√1 - x², અને સાઇન ઇન્વર્સ ઓફ એક્સનું એક્સની સાપેક્ષે વિકલિત બરાબર અહીં આ સમાન પદાવલી જ મળશે, પરંતુ તે ધન છે.